ને મિત્રો, મજામાં મિત્રો. આપણે જોઈએ છે કે જે પીએસઆઈ ની આજે પરીક્ષા લેવાની વાયરલેસ ની 27-2, તો એમાં જે રિઝનિંગ ના જે ક્વેશ્ચન છે આપણે જોઈ રહ્યા છે ને, એટલા બધા ઇઝી છે કે તમને મજા જ આવશે. જેમ કે જે લોકો નવા છે એમને ખબર હશે કે આવા જે દિશાવાળા પ્રશ્નો જે પૂછાય છે, અને જ્યારે પણ પૂછાય તો તમારે એક જ યાદ રાખવાનું કે તમને તમામ દિશા યાદ રહી જશે. ખાલી તમારે શું કરવાનું, આ રીતે આકૃતિ દોરી અને યાદ કરવાનું છે કે ઈશાન ને વાવ ઈશાન, પપ્પુ ને દે અગ્નિ. બિલકુલ, તમે જે લોકો નવા છે એને ખબર છે કે આ વા ઉ ઈશાન અને પપ્પુ ને દે અગ્નિ, બરાબર. તો બસ પતી ગયું આ. તો કે વાયવ્ય, ઉત્તર, ઈશાન, પશ્ચિમ, પૂર્વ, નૈઋત્ય, દક્ષિણ અને અગ્નિ. તો વાવ ઈશાન પપ્પુ ને દે અગ્નિ આ પૂછાય છે, અને હવે તમને આવડી જ જશે. બીજું કે ઇંગ્લિશની અંદર વાયવ્ય ને એના માટે પછી શું કરે છે કે ઉત્તર અને પશ્ચિમ હોય ને દ્વિપ્રમાણ, અને આ આનું બીજું નામ શું બોલી શકાય, તો પશ્ચિમ ઉત્તર, કારણ કે આ બેની વચ્ચે છે. તો વાયવ્ય ન હોય તો પશ્ચિમ ઉત્તર એવું લખે, અથવા તો ઉત્તર પશ્ચિમ, એ રીતે ઉત્તર પૂર્વ એટલે ઈશા. તો આવું પણ હોય છે, કારણ કે આપણે જવાબ એ રીતે જઈ પાછે, એટલે આપણે કઈ ટેન્શન નથી. હવે જો મિત્રો, જે વસ્તુ જેમ કીધી હોય એમ કરશો ને, એટલે સાવ સિમ્પલ થઈ જશે. જેમ કે એક વ્યક્તિ તેના ઘરની ઉત્તર પશ્ચિમ દિશામાં 30 મીટર ચાલે છે, એટલે આપણે વિચારવાનું કે અહીંયા છે, ધારો કે બરાબર આ એનું સ્થાન. હવે ઉત્તર પશ્ચિમ એટલે તમને ખબર છે આ ઉત્તર છે ને આ પશ્ચિમ છે, એટલે આ ઉત્તર પશ્ચિમ એટલે આમ જાય છે, બરાબર. એટલે આમ એરો ગયો એટલે આપણે એમ જવાનું, કેટલું જવાનું છે, તો કે 30 મીટર. ઓકે, એટલે અહીંયા પહોંચી ગયા. પછી શું કરે છે, ત્યારબાદ તે દક્ષિણ પશ્ચિમ, ચાલો દક્ષિણ પશ્ચિમ એટલે આ દક્ષિણ છે આ પશ્ચિમ છે, તો આમ જાય છે, આમ જાય છે એટલે આપણે આમ કરશું. એ એના જેટલું 30 જ ચાલે છે, એટલે લગભગ આપણે આટલું કરો, બહુ લાંબુ નો કરો, ટૂંકું નહીં કરવાનું, કારણ કે આપણે થોડુંક ખ્યાલ આવે કે આ 30 જેટલું લગભગ એટલું, બરાબર ને, અહીંયા પહોંચી ગયા. પછી ત્યારબાદ તે દક્ષિણ પૂર્વ, ચાલો દક્ષિણ પૂર્વ એટલે આ રહ્યું દક્ષિણ, આ પૂર્વ એટલે આમ જાય છે, આમ જાય છે એટલે આપણે આમ જાય, બરાબર. આમ એરો છે તો આપણે આમ જાય, એ 30 જેટલું ચાલે છે. પછી હવે જો તેને તેના ઘરે જવું, ઘર તો આ રહ્યું આપણે ખબર છે, તો એને કઈ દિશામાં, તો આપણે આ દિશા, ચલો આ દિશા એટલે કે આ દિશા, ઈશાન દિશા, અહીંયા ઈશાન કેવું નથી, શું હોય પછી, ઉત્તર પૂર્વ અથવા તો પૂર્વ ઉત્તર, છે એવું કઈ, આ રહ્યું પહેલું છે ઉત્તર પૂર્વ, બરાબર. તો એટલું સિમ્પલ મિત્રો. તો જે કઈ પ્રશ્ન પૂછાય, જરા પણ ગભરાટ નહીં રાખવાનો અને બિલકુલ આ રીતે કરી દેવાનો. ઇઝ ઇટ ઓકે? જોઈએ નેક્સ્ટ. મિત્રો, જ્યારે જ્યારે તમને આ પ્રકારના પ્રશ્નો પૂછાય ત્યારે એટલો બધો સહેલો છે કે તમારે ધ્યાન શું દેવાનું, સિમ્પલ, કે અહીંયા તમને બે કંઈક અનુસંધાન આપ્યું હશે અને પછી આનું અનુસંધાન શું આવે શોધવાનું હશે. હવે મિત્રો, અહીંયા તમે શાંતિથી વિચારશો ને, તરત જવાબ મળી જ જશે કે જંતુ સાથે રોગને શું લેવા દેવા. તમે કહો સર જંતુથી રોગ થાય છે, બસ આ એક વાક્ય પકડાઈ ગયું. તો યુદ્ધથી શું થાય છે, યુદ્ધથી સૈન્ય થાય, ના હાર થાય છે, હારી થઈને જીતે થાય. શસ્ત્રાગાર થાય છે, ના યુદ્ધથી શું થાય છે, તમે બિલકુલ સાવ સાચું કીધું, વિનાશ થાય છે. તો મિત્રો, આવા રોકડિયા એક એક માર્કના પૂછાણા છે, અને હજી મેથ્સ ને રિઝનિંગ હું બધું સોલ્વ કરું છું કે ટેન્શન ન રાખતા, પણ આજે એક ફંક્શનમાં જવાનું છે, પણ હું નિરાતે આજે બનશે તો આજે પણ હું હવે વિડીયો મૂકતો જઈશ, આગલા પણ જે કાંઈ હવે છે મને મોકલજો, પણ બધા કામ કરીએ, ચિંતા નહીં કરીએ, બસ વધુ ને વધુ કામ અને યસ ઝડપથી આગળ. તો તલાટી, કોન્સ્ટેબલ કેટલી એક્ઝામ આવી રહી છે, અને હા રાત્રે ડાયરો તો છે જ, તમને ખબર છે રાત્રે 9 થી 9:15 અત્યારે આપણે લાઈવ આવી રહ્યા છીએ. તો જે લોકો આપણી ચેનલમાં હજી સબસ્ક્રાઇબ નહીં કર્યું હોય, જેને બેલ ન દાબ્યું હોય, તો બધાને કરાવી દો, આ વખતે લડી લેવાનો મૂડ બનાવો છે. વિશ યુ ઓલ ધ બેસ્ટ, આવજો. અને એક મિનિટ, કોમેન્ટની રાહ સાથે, કોમેન્ટ તો તમારે જોશે જોશે ને જોશે. ઇઝ ઇટ ઓકે?